हेलो स्टूडेंट्स, वेलकम टू LBS बॉयज स्कूल इन ई लर्निंग क्लास। वी स्टार्ट पार्ट टू इन डीड टू इन चैप्टर वन, वाइल्ड सेवियर। वाइल्ड सेवियर अली भाई नरेटेड वाइल्ड स्टोरी इन हिज वर्ड्स। फर्स्ट लाइन इन पार्ट टू, आई हैड हार्डली अ फ्यू मोर सेल्स। फर्स्ट पार्ट में आ लाइन मैं तमने समझावी थी, पण आपे रिपीट करी। आई हैड हार्डली अ फ्यू मोर सेल्स वेन आई हर्ड सॉफ्ट फीबल ग्राउल्स। हजू तो मैं थोड़ा कोड़िया लीधा था, एटले के जमवानी शुरुआत करी हती, त्याज दूर थी, एटले के फीबल एटले नबड़ी अथवा दूर थी, ग्राउल्स एटले भूरखिया संभळाता हता। एटले कोई जंगली प्राणी छे एनो वॉइस तमने संभळाय एने ग्राउल्स कहेवाय, गुजरातीमां एने भूरकिया कहेवाय। आई वॉज एलार्म एलार्म एटले हूँ सावचेत बनी गयो। बिकॉज़ फ्रॉम ध साउंड्स एटले अवाज उपरथी, मने लागतुं हतुं के आई वॉज श्योर देट, मने खातरी हती, इट वॉज नथिंग बट अ बियर, બીજું કોઈ પ્રાણી નહોતું પણ એ રીચ હતું। બિયર એટલે રીચ, BEAR બિયર, એનું પ્રોનન્સીએશન તમે ચેન્જ કરો, બેર બોલો તો બેર એટલે સહન કરવું, પણ અહીંયા બિયર એટલે રીચ, જંગલી પ્રાણી છે। આઈ ક્વિકલી ક્લોઝ માય ટિફિન બોક્સ, મારું ટિફિન બોક્સ મેં ઝડપથી બંધ કરી દીધું। એન્ડ બેન્ટ લો, અને હું નીચે ઝૂકી ગયો, બેન્ટ લો એટલે નીચે ઝૂકી ગયો। સો દેટ, તેથી ધ સ્મેલ ઓફ ફૂડ, મારા ટિફિનનો જે ખોરાક હતો એની સ્મેલ એટલે કે સુગંધ છે, એન્ડ માય બોડી, અને માણસના શરીરનો પણ પરસેવા ઉપરથી પ્રાણીઓને ખબર પડી જાય, સૂંઘવાની એવી શક્તિ હોય, એટલે કે મારા ખોરાક અને મારા શરીરની સ્મેલ છે એ પવન દ્વારા પેલા પ્રાણી તરફ ન ખેંચાય। વેર નોટ કેરીડ બાય ધ સ્ટ્રોંગ બ્રીઝ, ખૂબ સખત પવન હતો, સ્ટ્રોંગ એટલે સખત અને બ્રીઝ એટલે પવન હતો, એટલે આ સ્મેલ છે એ ન ખેંચાય એના માટે હું ચૂકી ગયો। ટુ ધ મોન્સ્ટર, મોન્સ્ટર એટલે રાક્ષસી પ્રાણી, રાક્ષસ માટે મોન્સ્ટર શબ્દ વપરાય। આઈ ટુક અપ માય બાંબુ સ્ટફ એટલે લાકડી, સ્ટફનો અર્થ થાય સ્ટીક, અને બાંબુ એટલે વાંસની લાકડી સાથે રાખતા હતા એ એણે હાથમાં લીધી। વિથ ઇટ્સ પોઈન્ટેડ આયર્ન એન્ડ, અને એ લાકડી છે એનો છેડો છે એ ધારદાર, એમાં એક હથિયાર એણે એટલે કે એક અણીવાળું, પોઈન્ટેડ એટલે અણીવાળું, આયર્ન એટલે લોખંડનો છેડો હતો, ઇન માય રાઈટ એન્ડ જમણા હાથમાં આ લાકડી લીધી। એન્ડ અ બિગ ડબલ એજ નાઇફ ઇન માય લેફ્ટ, ડાબા હાથમાં બિગ એટલે મોટી, ડબલ એજ એટલે બે બાજુ ધારદાર છરી હતી, નાઇફ એટલે છરી, એણે ડાબા હાથમાં લીધી, એટલે કે કોઈ પ્રાણી આવે તો એની સામે લડી શકાય। આઈ ક્રાઉલ એટલે પેટ ઘસડીને ચાલવું, ક્રાઉલ કેરફુલી ટુ ધ એજ, છેડા સુધી એટલે કે એક છેડાથી બીજા છેડે હું કાળજીપૂર્વક પેટ ઢસડતો ચાલ્યો, ઓફ ધ માઉન્ટેન્સ એટલે પર્વતીય વિસ્તારમાં। એન્ડ લુક ડાઉન ઇન ટુ ધ ડીપ નેરો, નીચે જોયું તો, ડીપ એટલે ઊંડી અને નેરો એટલે સાંકડી, વેલી મીન્સ ખીણ હતી। સૂન માય આઈઝ કોટ સાઇટ ઓફ ધ ટુ ટાઇની સ્નો લેપર્ડ કબ્સ, તરત જ મારી આંખ સામે બે એકદમ નાના એવા, ટાઇની એટલે નાના એવા સ્નો લેપર્ડ્સ એટલે બરફ વિસ્તારમાં રહેતા ચિત્તાના કબ્સ એટલે બચ્ચાઓ મને જોવા મળ્યા। ઓન અ સ્મોલ ફ્લેટ પીસ ઓફ લેન્ડ, એક નાનો એવો જમીનનો સપાટ ટુકડો હતો, ઓન ધ સ્લોપ એટલે ઢોળા ઓફ ધ ઓપોઝિટ માઉન્ટેન, સામેના પર્વતના ઢોળા ઉપર બે નાના બચ્ચા હતા, જે સ્નો લેપર્ડ એટલે કે બરફ જેવા સફેદ હતા અને બરફ વિસ્તારમાં રહેતા હતા। ઓ હાઉ વોટ ડીડ ધે લુક લાઈક,
તે કેવા દેખાતા હતા? આસ્ક નીલમ, નીલમે પૂછ્યું. દે વેર બ્યુટિફુલ, સુંદર હતા. દેર ફ્લફી, સ્નો વ્હાઈટ, ફ્લફી એટલે રૂવાટી, સ્નો વ્હાઈટ બરફ જેવી સફેદ હતી. ફરી કોટ મેચ પરફેક્ટલી, જાણે કે એણે રૂવાટીવાળો સફેદ કોટ પહેરેલો હોય, જે પરફેક્ટલી એટલે સંપૂર્ણ રીતે મેચ એટલે મેળ ખાતો હતો, મેચિંગ હતો વિથ ધ સ્નો, બરફ સાથે મેળ ખાતો હતો, એટલે કે બરફ જેવો સફેદ એની સ્કીન હતી. સઈદ અલીભાઈ, એઝ ઇફ વિઝ્યુઅલાઇઝિંગ ધેમ, જાણે કે એને સામે જોતા હોય એવી રીતે અલીભાઈએ વર્ણન કર્યું. જસ્ટ ઇન ફ્રન્ટ ઓફ હિઝ આઈસ, એની આંખ સામે જાણે હોય એવું અલીભાઈએ વર્ણન કર્યું. વોટ વેર ધ કબ્સ ડુઈંગ, આ બચ્ચાઓ શું કરી રહ્યા હતા? આસ્ક અર્જુન, અર્જુને પૂછ્યું, એટલે અર્જુન નીલમનો નાનો ભાઈ. દે વેર પ્લેઇંગ, તે રમી રહ્યા હતા. ઈચ વન ક્રાઉચ ઓન ધ સ્નો, ક્રાઉચ એટલે ઠેકડા મારવા, ઓન ધ સ્નો એટલે બરફમાં. એન્ડ રોલ્ડ ધેર લવલી ગ્રીન આઈસ, તેની સુંદર ભૂરી આંખો છે એને આમ તેમ ફેરવતા હતા. રોલ્ડ એટલે ફેરવવું, એ ઈચ અધર એટલે એકબીજા સામે. ધેન વન વુડ, ત્યાર પછી એક છે એ જમ્પ ઓન ધ અધર, બીજા સામે એ જમ્પ મારતો હતો. દે વુડ રેસલ, રેસલ એટલે કે કુસ્તી કરવી. ફોર અ વાઇલ, થોડી વાર માટે જાણે કુસ્તી કરતા હોય એવું લાગતું હતું. ગ્રાવલિંગ સોફ્ટલી, ધીમે ધીમે ભુરકિયા કરતા હતા એટલે કે બોલતા હતા. દે વુડ ક્રાઉચ અગેન એન્ડ રેસલ અગેન, વારંવાર એકબીજા ઉપર જમ્પ મારતા હતા અને કુસ્તી કરતા હતા. વોચિંગ ધેમ વોઝ ફન, તેમને જોવું એ ખૂબ આનંદ હતો. બટ આઈ વોઝ વરીડ ટુ, મને ચિંતા પણ હતી. ટી ડબલ ઓ ટુ એટલે પણ, વરીડ એટલે ચિંતા. બીકોઝ ધ મધર લેપર્ડ કુડ નોટ બી સીન, તેમની માતા છે એ ક્યાંય દેખાતી નહોતી. એની વેર એટલે ક્યાંય. ધ મધર ઇઝ વેરી ફેરોસિયસ, આ બચ્ચાની માતા છે એ ખૂબ જનૂની હોય છે. ફેરોસિયસ એટલે જનૂની. વેન શી ઇઝ વિથ હર કબ્સ, બચ્ચા સાથે હોય ત્યારે માતા જનૂની હોય છે, કારણ કે એના બચ્ચાને કોઈ નુકસાન ન પહોંચાડે એના માટે એ કેરફુલ હોય છે.